ખરાબ સપના જેવું લાગી રહ્યું છે 2020નું વર્ષ. ઓકે હે ગાઈસ, કેમ છો બધા? મજામાં? આઈ થિંક મજામાં જ છો. તો ઘણા સોરી પહેલાં તો ઘણા તમારા બધાના કોમેન્ટ આવતા હતા મને ઇન્સ્ટાગ્રામમાં કે કેમ હજી સુધી વિડીયો નથી આવ્યો આપણો, કેમ આ મહિનામાં. તો સોરી, અહીંયા ખૂબ જ મારે બહુ કામ છે ને આ મહિનામાં એક વિડીયો આવશે, હજી નહીં આવે. પણ આપણે આની પછીનો જે નેક્સ્ટ મંથ આવશે બરાબર, એની શરૂઆતમાં જ હું એક વિડીયો નાખી દઈશ. કયો હશે તમારે ઘણા બધાની કોમેન્ટ આવી કે મને ગુજ્જુ ફેક્ટ સિરીઝનો કેટલા લગભગ આપણા 7 વિડીયો બન્યા છે અને અમારે 8મો ભાગ જોઈએ છે. તો આ શ્યોર હું હવે એ જ વિડીયો બનાવીશ ને આનો 8મો ભાગ આ મહિનામાં તો નહીં આવે, સોરી, કારણ કે હજી ઘણા બધા કામ છે. આવતા મહિના તમને આવતા પહેલા અઠવાડિયામાં તમને પાકો ગુજ્જુ ફેક્ટનો 8મો છે. આજના વિડીયોમાં શું ચાલો વાતચીત જે આપણી નવી સિરીઝ છે એનો બીજો એપિસોડ છે. પહેલો એપિસોડ તો મેં ઘણો સમય થઈ ગયો મૂકી દીધો, તમે જોઈ લેજો, ઉપર આઈ બટનમાં લિંક મળી જશે. સો આ બીજા એપિસોડમાં શું છે, તો અત્યારની જે હાલની જે સિચ્યુએશન છે, પરિસ્થિતિ છે, એની વિશે હું આજે વાત કરવા છું તમારી સાથે. અત્યારે જે 2020નું જે વર્ષ છે એકદમ અત્યાર સુધીનું તો બકવાસ ગયું છે આપણા બધા માટે. એક પછી એક ખરાબ ન્યૂઝ આવતા જ જાય છે, એક પછી એક ખરાબ ન્યૂઝ આવે છે, સમજાતું નથી કે ખરાબ સપના જેવું લાગી રહ્યું છે 2020નું વર્ષ. બહુ વધારે હું નહીં બોલું, થોડુંક જ બોલીશ કે 2020માં જે એક પછી એક જે ખરાબ ઘટના બની રહી છે. શરૂઆતથી અત્યાર સુધી કોરોના તો બધાની કોરોના તો છે જ, પછી એનાથી ઘણા લોકોનું જે છે મૃત્યુ પામે છે, બહુ દુઃખની વાત છે. એના પછી કોરોના પછી હમણાં ભૂકંપનું હતું, પછી ગામડા બાજુ તીડનું હતું, પાક ખરાબ કરી દેતું હતું, પછી વાવાઝોડા હતા, એના લીધે ઘણી બધી નુકસાન થયું હતું. એના પછી હમણાં આપણા જવાનો શહીદ થઈ ગયા, એનું આપણને ખૂબ દુઃખ છે. એના પછી આપણા બોલિવૂડના 3-4 સ્ટાર આપણી સાથે નથી, ઇરફાન ખાન, ઋષિ કપૂર, અને હમણાં લાસ્ટ વીકમાં સુશાંત સિંહ રાજપૂત ઇઝ અ ગ્રેટ એક્ટર. ખબર નહીં પડતી આ શું થઈ રહ્યું છે આ 2020ના વર્ષમાં. આખું જે પનોતી ભર્યું આખું વર્ષ છે, લાગે કુદરત એનો અસલી રૂપ એનું બતાડી દીધું છે. એક પછી એક ખરાબ ન્યૂઝ આવી. હજી તો 6 જ મહિના છે, હજી આપણે 6 મહિના કાઢવાના છે આ 2020ના વર્ષથી. તો આઈ એમ શ્યોર કે તમે બધા સુરક્ષિત રહેજો, ઘરે રહેજો. અને હું સ્પેશિયલી એક સુશાંત સિંહ રાજપૂત વિશે અત્યારે મને જે છે બહુ ખબર પડી કે અઠવાડિયા પહેલાં કે એણે સુસાઇડ કરી લીધું. મને તો આપણને કોઈને એવું માનવામાં નહોતું આવતું કે એટલો મોટો સુપરસ્ટાર અને આવું ડબલું ભરી લે છે એ ડિપ્રેશનના કારણે. સો આ એક ખરાબ વસ્તુ છે. કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન સુસાઇડ તો નથી જ. એણે આવું નહોતું કરવું, પણ શું આનાથી આપણે કેટલા હદ સુધી માણસ ડિપ્રેશનમાં હશે તો આપણે વિચારી શકીએ છીએ. સો આવું ના કરો. કોઈ પણ વ્યક્તિ જેટલો બહારથી માણસ ખુશ હોય એટલો જ અંદરથી દુઃખી હોય, એ વાત સત્ય છે. પણ પ્લીઝ આવું ના કરો. આ વિડીયો બધાને શેર કરો કે કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન સુસાઇડ કે હાર માની લેવું નથી. કોઈની સાથે ડિસ્કશન કરો, તમને જેની સાથે વધારે ફાવતું હોય, જેની સાથે વધારે ગમતું હોય એની સાથે ડિસ્કશન કરો. તમારા પ્રોબ્લેમ સોલ્યુશન અથવા તો નોટ પેન લાઈન લખી નાખો, તમારે બધા સોલ્યુશન નાખી દો કચરા પેટીમાં. બેસ્ટ આઈડિયા છે. એક વૈજ્ઞાનિકે લગભગ એમ જ કીધું હતું કે તમારે જે પણ દુઃખ તકલીફ હોય ડાયરીમાં લખો અને કચરા પેટીમાં નાખી દો, તો જે છે બેસ્ટ તમારું મનનો ભાર થોડોક હલકો થઈ જશે. તો આવું કંઈક કામ કરો જેથી તમે પોતાની જાતને બીજી રાખો, તો તમે ડિપ્રેશનમાં આવવાનું ખૂબ જ ઓછા ચાન્સીસ છે. હા, તો આજ મારે એક વાત કરવાની હતી. આજની જે પરિસ્થિતિ ચાલે છે 2020માં, અત્યારે એક પછી ખરાબ ન્યૂઝ આવી રહ્યા છે, તો બહુ ખરાબ પરિસ્થિતિ છે અત્યારે બધા માટે, આપણા સૌ માટે. પણ કંઈ વાંધો નહીં, મોટી ખરાબ પરિસ્થિતિ હોય તો તેનો પણ સમય તો બદલાવાનો છે બરાબર. તો આ પણ આપણે ખરાબ પરિસ્થિતિ સામે લડી લઈશું. હમણાં ચીનવાળાનું થોડુંક હાલે છે, હમણાં એને આપણે જોઈ લઈશું. થોડાક એ ભાઈઓ બહુ દોડડાયા થાય છે, અને તો આપણી સરકાર એને જોઈ લે છે. મોદી સરકાર ઓલવેઝ રોકિંગ ઓન. સો બસ આજના વિડીયોમાં એટલું જ છે, કંઈ નહીં. હું જસ્ટ બેઠો હતો અને ઘણો સમય થઈ ગયો કે આપણે કેટલો સમય થઈ ગયો વાતચીત નહીં કરી. સો કીપ ધન્યવાદ. ઇન્સ્ટાગ્રામના આપણે 2 પેજ, એક પેજ છે ઇન્સ્ટાગ્રામનું ઓફિશિયલ પેજ, ફોલો કરી લેજો. અને નીચે કોમેન્ટ કરો 2020ના વર્ષમાં તમારી શું રાય છે, તમારે કંઈક અલગથી કેવું હોય તો બધું કોમેન્ટ્સ કરો, અને આપણો બીજો વિડીયો જલ્દી આવશે. તો બસ આ જ હતું આ ટોપિક, વાતચીત એપિસોડ 2. તમને ગમ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને મિત્રો. બસ તમારે કોમેન્ટ્સ કરો નીચે, તમે શું કહો છો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.